નમસ્તે વિદ્યાર્થી મિત્રો, કેમ છો? પી મોડર્ન સ્કૂલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 3 માં ભણીશું વિષય ઇંગ્લિશ, બરોબર છે? હવે આપણે ચેપ્ટર 1 માં 11 થી 20 સુધીના અંકો વિશે શીખી ગયા. હવે આપણે શીખીશું ફ્રૂટ્સ. ફ્રૂટ્સ એટલે કે ફળો. હવે તમારે પુસ્તકમાં પેજ નંબર 7 પર જો સૌથી પહેલા છે સફરજનનું ચિત્ર. તો APPLE એપલ એટલે સફરજન. ORANGE ઓરેન્જ એટલે નારંગી. MANGO મેંગો એટલે કેરી. BANANA બનાના એટલે કીવી. GRAPES ગ્રેપ્સ એટલે દ્રાક્ષ. CHICKOO ચીકુ એટલે ચીકુ. PAPAYA પપૈયા એટલે પપૈયું. COCONUT કોકોનટ એટલે નાળિયેર. WATERMELON વોટરમેલન એટલે તરબૂચ. PINEAPPLE પાઇનેપલ એટલે અનાનસ. GUAVA ગ્વાવા એટલે જામફળ. POMEGRANATE પોમીગ્રેનેટ એટલે દાડમ, બરોબર છે? આ બધા જ સ્પેલિંગ તમારે પાકા કરી નાખવાના છે. નોટબુકમાં 5 વખત લખી અને પાકા કરવાના છે. ઘરકામ નોટમાં તમારે લખવાના છે. આને માટે તમારે પાકી નોટ બનાવવાની નથી, બરોબર છે વિદ્યાર્થી મિત્રો? હવે પાના નંબર 8 ઉપર જો ફન ટાઈમ, એમાં ચિત્રમાં રંગપૂરો અને ફળના નામ લખો. સૌથી પહેલાં છે બનાના, બરોબર છે? જો BANANA બનાના કેળું, તો કેળાનો રંગ કેવો હોય? તો પીળો. તો અહીંયા તમારે પીળો રંગ ઉગાડવાનો છે. હવે MANGO મેંગો એટલે કેરી, બરોબર છે બાળક મિત્રો? મેંગો એટલે કે કેરી. કેરીનો રંગ કેવો હોય? તો કાચી કેરીનો રંગ લીલો હોય, બાકી કેરીનો પીળો અથવા કેસરી રંગ હોય. તો તમને ગમે કલર તમારે ફૂરવાનો છે. હવે છે એપલ, APPLE. સફરજનની નીચે તમારે એપલ લખવાનું છે ઇંગ્લિશમાં. APPLE એપલ એટલે સફરજન. અને એમાં તમારે રંગ ફૂરવાનો છે લાલ, બરોબર? સફરજનનો કલર કેવો હોય? તો લાલ. હવે GRANGE ઓરેન્જ એટલે નારંગી. નારંગીનો કલર હોય કેસરી. તો આમાં તમારે કેસરી રંગ પૂરવાનો છે. હવે તરબૂચનું ચિત્ર આપેલું છે. તો WATERMELON વોટરમેલન એટલે તરબૂચ. તરબૂચમાં તમારે લીલો કલર પૂરવાનો છે. અને આપણે ટીવી જે આપેલી છે લાઇનિંગ, એમાં તમારે પોપટી કલર ભરવાનો છે, બરોબર છે? હવે ગ્રેપ્સ એટલે કે દ્રાક્ષ. GRAPES ગ્રેપ્સ એટલે દ્રાક્ષ. દ્રાક્ષમાં તમારે પોપટી અથવા જાંબલી કલર ભરવો હોય, જાંબલી કે કાળો, તો એ પણ તમે પૂરી શકો પાણી દ્રાક્ષ બનાવી દેજો. હવે PAPAYA પપૈયા એટલે પપૈયું, એટલે એમાં તમારે પીળો કલર ભરવાનો છે, બરોબર છે? હવે PINEAPPLE પાઇનેપલ એટલે અનાનસ, એમાં તમારે લીલો અને પીળો કલર ભરવાનો. ઉપર થોડું લીલું હોય, આ પાંદડા છે એ લીલા કલરના હોય, અને નીચેનો ભાગ છે કેવો હોય? તો પીળા કલરનો. તો એ રીતે તમારે કલર ભરવાનો છે. હવે પાના નંબર 9 એમાં જુઓ બાળ મિત્રો, તમને અહીંયા એક ચિત્ર આપેલું છે. હવે સૂચનામાં જો ચિત્રમાં રંગ પૂરો અને કવિતા ગાઓ. આ ચિત્રમાં તમારે રંગ પૂરવાનો છે અને હોમવર્કમાં તમારે ચિત્રમાં રંગ પૂરવાનો છે અને કવિતા
and grew on a tree. I think I'd fall down on a goodbye like me. I wouldn't stay there, giving nobody joy. I'd fall down at once and say it me, my boy. बराबर છે વિદ્યાર્થી મિત્રો, પેજ નંબર 9 સુધી તમારે કમ્પ્લીટ કરના પાડું છે. હોમવર્કમાં તમારે પાના નંબર 9 ઉપર આમાં કલર ભરવાના છે અને પાના નંબર 8 ઉપરના જે આ ફ્રૂટ્સ ના ચિત્રો આપેલા છે એમાં તમારે નીચે એના ઇંગ્લિશ માં નામ લખી અને અહીંયા કલર ભરવાનું છે. બરોબર છે બાળ મિત્રો? અને પેજ નંબર 7 ના જે સ્પેલિંગ છે બધા ફ્રૂટ્સ ના એ બધા જ તમારે पाका करवाना छे. चैप्टर 3 आपणे पछी समझावीशुं.